फिर यीशुए પોતાના ચેલોને કીધું, એવું થઈ નહીં શકતું કે ઠોકરે ને વાગે, પણ હાય એના મનખ પર જેને લીધે વેયે આવે હે, જે એના નાના મનનો કઈનાક એકનો વિશ્વાસ છોડ દેવાનું કારણ બને, તે એના મનખ હારું તાજું હે કે એના ગળામાં એક ભારી બાઠો બાંધીને દરિયામાં દળ દેવામાં આવતું. શેતીને રો, અગર તારો વિશ્વાસી ભાઈ ગુનો કરે તે એને સમજાવ, અને અગર વેયો પોતાની ગલતી કબૂલ કર લે તે એને માફ કર. અગર આખા દાડામાં વેયો 7 વાર તારી વિરુદ્ધમાં ગુનો કરે અને 7 વાર તારી કને ફેર આવીને કહે કે હું મારી ગલતી કબૂલ કરું હે, તે એને માફ કર. તારે પસંદ કરેલા સેલોએ યીશુને કીધું, અમારા વિશ્વાસને હજુ મજબૂત કર. યીશુએ કીધું, અગર તમને રાઈના દાણાને બરોબર હોદો વિશ્વાસ હતો, તે તમો એના સહતૂતના ઝાડને કીધા કે મૂળથી ઉફડાઈને દરિયામાં રોપાઈ જા, તે વેયું તમારી વાત માન લેતો. અગર તમામના કૈનાકનો નોકર વે અને વેયો ખેતરમાં હોળ આખીને કે ગેઠ સારીને ઘેરમાં આવે, તે હું તમો એને કહો કે હમણાં જ આવ અને મારી હાથે ખાવાનું ખાવા બે ના, પણ તમે પોતાના નોકરને કહો કે પહેલ મારી હારું ખાવાનું તૈયાર કર, અને જરા તક મારું ખાવું પીવું પૂરું નહીં થઈ જાય, ખાવાનું ગાલવા હારું તૈયાર રહે, અને પછી તો દો ખાઈ લેજે. હું તમે એના નોકરનો એના કામ હારું આભાર માનહો, જે તમે એને કરવા હારું કીધું હતું, એવી જ રીતથી જરા તમે વેયે બધા કામ કરી લીધો હે, જે તમને કરવા હારું કીધેલું હતું, તે તમારે એમ કહેવું જોઈએ કે અમો નક્કમમાં નોકર હે, અમાવે ખાલી વેયું જ કામ કર્યું હે જે અમારે કરવું જોગતું હતું. એવું થયું કે જરા ઈસુ અને એના સેલા સામરિયા અને ગલીલ પ્રદેશમાં થઈને યરુશલેમ શહેરમાં જઈ રહ્યા હતા. એક ગામમાં ભરાતી વખતે ઈસુને કોડની બીમારીવાળા 10 માણસ મળ્યા, અને એનાવે સીટીથી ઈબારેને જોર ચીસાઈને કીધું, હે ઈસુ, હે માલિક, અમાય પર દયા કર. ઈસુએ એનાને બાળીને કીધું, જો અને પોતે પોતાને યાજકને ભળાવો, એટલે કે વૈયા બાળી શકે કે તમો ઠીક હે કે નહીં. અને જાતા જાતા વૈયા રસ્તામાં હાજર થઈ ગયા. ત્યારે એનામાંનો એક ઈયુ બાળીને કે હું હાજો થઈ ગયો હે, તે જોરથી સિસાઈને પરમેશ્વરની મોટાઈ કરતો જઈને પાછો ઈસુ કને વળી આવ્યો, અને એને પગે પડીને એનો આભાર માનવા માંડ્યો. અને વયો સામરિયા પ્રદેશનો રહેવાસી હતો. એને બાળીને ઈસુએ કીધું, હું બધા 10 માણસ હાજર નહીં થયા, તે ફિર વૈયા નો કાં હે? હું એના પરદેશી માણસને છોડીને કોઈ બીજો નહીં નીકળ્યો જે પરમેશ્વરની મોટાઈ કરતો? ફેર ઈસુએ એને કીધું, ઉઠીને જાતો રે, તારે વિશ્વાસી તને હાજો કર્યો હે.